नमस्कार, वेलकम टू द माय चैनल चाइल्ड गुरुजी। तो आज આપણે ધોરણ 8 ની અંદર ચેપ્ટર નંબર 9 બેઝિક પદાવલીઓ અને નિત્યસમ તેની ચર્ચા કરીશું અને તેની અંદર સ્વાધ્યાય 9.5 માં પ્રશ્ન નંબર પહેલો યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરીને ગુણાકાર મેળવો। અહીંયા આપણે આ બંને સંખ્યાઓનો ગુણાકાર મેળવવાનો છે। આ બંને સંખ્યાઓ છે તો બંને સંખ્યાઓને સેમ છે માટે એક લખવી હોય ભેગી તો આપણે આ રીતે લખી શકીએ છીએ x + 3 આખા પદનો વર્ગ। आ रीते लखी सकीए छे। आ एक्स छे तेने धारो कि आपणे एक ए धारीए अने 3 छे तेने बी धारीए तो ए उपरथी हूँ तमने गुणधर्म शीखवाडुं। धारो कि एक्स बराबर ए छे, 3 बराबर बी छे अने आखा पदनो वर्ग छे। जो तमारे आनुं विभाजन शीखवुं होय तो कई रीते शीखवुं पड़े कि आनुं विभाजन करवुं होय तो पहला पदनो वर्ग एटले कि ए नो वर्ग प्लस अहींया प्लस होय तो प्लस, माइनस होय तो माइनस, तो अहींया प्लस छे माटे प्लस 2 गुण્યા પહેલું પદ બીજું પદ એટલે કે 2 ગુણ્યા પહેલું પદ a છે તો a અને બીજું પદ એટલે કે b। ત્યારબાદ બીજા પદનો વર્ગ પ્લસ બીજા પદનો વર્ગ। તો આ રીતે થાય છે આનું વિભાજન। a + b² નું વિભાજન કઈ રીતે થશે? પહેલા પદનો વર્ગ પ્લસ પહેલું પદ બીજું પદ પ્લસ b નો વર્ગ। તો આ રીતે આપણે બધા દાખલાઓનો વિભાજન કરીને ગણીશું। તો ચાલો જોઈએ। x + 3² છે તો એનું આપણે વિભાજન કરવું હોય તો પહેલા પદનો વર્ગ એટલે કે x નો વર્ગ પ્લસ પહેલું 2 ગુણ્યા પહેલું પદ બીજું પદ 2 ગુણ્યા પહેલું પદ બીજું પદ એટલે 2 કૌંસમાં x કૌંસમાં 3 પ્લસ ત્રીજા પદનો વર્ગ એટલે 3 નો વર્ગ। x નો વર્ગ તો એમને એમ રહેશે x નો વર્ગ 3 દુ 6 6x પ્લસ 3 નો વર્ગ એટલે કે 9। तो आपणो आंसर आपने मळी गयो। त्यारबाद सेकंड क्वेश्चन 2y + 5 2y + 5 तो ए ज रीते आमा 2y + 5 नो वर्ग बरोबर। त्यारबाद शुं करशुं? पहला पदनो वर्ग 2y नो वर्ग प्लस 2 गुण्या पहलुं पद अने बीजुं पद गुण्या प्लस छेल्ला पदनो वर्ग। 2 नो वर्ग केटलो थशे? 4 અને y નો વર્ગ પ્લસ નું ચિહ્ન એમ ના એમ 5 દુને 10 10 દુને 20 y પ્લસ 5 નો વર્ગ 25 આવી ગયો। બીજો દાખલો થર્ડ દાખલો 2a - 7 અને 2a - 7 બંને સંખ્યા સેમ છે તો આપણે લખી શકીએ છીએ 2a - 7 આખા પદનો વર્ગ। પદ ચલો અલગ પાડીએ તો 2a નો વર્ગ माइनस है तो माइनस नु चिन्ह 2 गुण्या पहलू पद बीजू पद प्लस बीजा पद नो वर्ग। 2a नो वर्ग एमना एम रहेशे माइनस नु चिन्ह एमना एम 7 दूने 14 14 दूने 28 a प्लस 7 नो वर्ग 49 આવી ગયો દાખલો। દાખલા નંબર 4 3a - 1/2 a ના એ જ રકમ બાજુમાં છે તો 3a - 1/2 આખા પદનો વર્ગ। આમાં એ જ નિયમ લાગુ પડશે તો 3a નો વર્ગ પ્લસ સોરી માઇનસ છે તો આપણે માઇનસ લખીશું -2 ગુણ્યા પહેલું પદ એટલે કે 3a ગુણ્યા બીજું પદ એટલે કે 1/2 અને ત્રીજું છે પ્લસ 1/2 નો વર્ગ। ચલો 2 અહીંયા છે 2 જતા રહેશે તો શું વધ્યું આપણી પાસે 3a નો વર્ગ माइनस 3 गुण्या 1 એટલે 3a प्लस 1 નો વર્ગ 1 અને 2 નો વર્ગ 4। તો આપણને દાખલો શું મળ્યો? 3a² - 3a પ્લસ 1/4। તો ત્યારબાદ છે આપણી પાસે પ્રશ્ન નંબર 5 1.1 m - 0.4 અહીંયા 1.1 m + 0.4 આપણે આગળ જોયું એમાં ચિહ્નો સરખાવતા હતા પ્લસ તો પ્લસ માઇનસ તો માઇનસ। અહીંયા ચિહ્નો બદલાય છે એક માઇનસ છે એક પ્લસ છે તો આ જગ્યાએ શું કરું તમને સમજાવું કે ધારો કે આપણે 1.1 ને a વડે દર્શાવીએ છીએ અને 0.4 ને b વડે દર્શાવીએ છીએ તો અહીંયા -a - b થયો અહીંયા a + b થયો। તો આવું પહેલામાં થતું હતું અને જ્યારે તેમાં ચિહ્નો સમાન હતા ત્યારે આપણે શું કરતા હતા પહેલા પદનો વર્ગ 2 ગુણ્યા પહેલું પદ બીજું પદ અને ત્રીજા પદનો વર્ગ। પરંતુ અહીંયા શું કરશું કે પહેલા પદનો વર્ગ a નો વર્ગ
ત્યારબાદ પ્લસ માઇનસ માઇનસનું ચિહ્ન એન્ડ બીનો વર્ગ. બસ અહીંયા આટલું જ કરવાનું છે, એનો વર્ગ માઇનસ બીનો વર્ગ. તો ચાલો જોઈએ દરેક દાખલામાં. સૌ પ્રથમ છે 1.1 m માઇનસ 0.4, 1.1 m પ્લસ 0.4. તો અહીંયા શું થશે? 1.1 m આખા પદનો વર્ગ માઇનસ 0.4 આખા પદનો વર્ગ. બસ આટલું કરો એટલે દાખલો પૂરો. એક પોઈન્ટ આપણે કાઢી દઈએ છીએ. 1.1 એટલે કે 121. પોઈન્ટ પછી એક આંકડો છે, વર્ગ છે, માટે બે આંકડા થઈ જશે. તો 1.21 m નો વર્ગ માઇનસનું ચિહ્ન એમને 0.4 નો વર્ગ એટલે કે 0.16. જવાબ પૂરો આપણો 1.21 m નો સ્ક્વેર માઇનસ 0.16. દાખલા નંબર 6 a સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર પ્લસ બી સ્ક્વેર. અહીંયા આપણે પહેલાં ગોઠવણી બરોબર કરી દઈશું. તો બી સ્ક્વેર પ્લસ એ સ્ક્વેર, અહીંયા પણ બી આગળ લાવી દઈએ તો બી સ્ક્વેર માઇનસ એ સ્ક્વેર. હવે જોતાં ખબર પડે છે કે એક પ્લસમાં છે ને એક માઇનસમાં છે. તો તેમાં શું કરશું? ઉપર કર્યું તો એ જ પ્રમાણે કે પહેલા પદનો વર્ગ એટલે કે બીનો વર્ગ માઇનસ એનો વર્ગ. આપણો દાખલો પૂરો. એનો વર્ગ માઇનસ બીનો વર્ગ અથવા બીનો વર્ગ માઇનસ એનો વર્ગ. ત્યારબાદ આગળનો ક્વેશ્ચન 6x માઇનસ 7, 6x પ્લસ 7. કરતા હતા એ જ પ્રમાણે 6x આખા પદનો વર્ગ માઇનસ 7 આખા પદનો વર્ગ કરીશું. 6 નો વર્ગ થશે 36, xનો સ્ક્વેર માઇનસ 7 નો વર્ગ થશે 49. દાખલો ક્લિયર. ત્યારબાદ છે માઇનસ એ પ્લસ સી, માઇનસ એ પ્લસ સી. પાછો આપણો જે જૂનો દાખલો ગણ્યો તો એ જ પ્રમાણે આવ્યો, પ્લસવાળો દાખલો આવ્યો. તો શું કરશું? જે પહેલે કરતા હતા એ જ પ્રમાણે કે પહેલું પદ એટલે કે માઇનસ એનો વર્ગ પ્લસ 2 ગુણ્યા પહેલું પદ, બીજું પદ પ્લસ છેલ્લા પદનો વર્ગ. બરોબર. ત્યારબાદ હવે શું કરીશું? પહેલો પદ એનો વર્ગ એ થઈ જશે, માઇનસ નીકળી જશે. કેમ કે વર્ગ છે, વર્ગ કરો એટલે માઇનસનું ચિહ્ન નીકળી જાય. ત્યારબાદ પ્લસનું ચિહ્ન એમના એમ 2 ગુણ્યા એ બી, 2 ગુણ્યા એ સી પ્લસ માઇનસ માઇનસનું ચિહ્ન અહીંયા માઇનસનું આવી જશે 2ac. ત્યારબાદ પ્લસ સીનો વર્ગ અને અહીંયા એનો વર્ગ આવશે. દાખલા નંબર 8 કમ્પ્લીટલી ક્લિયર આપણો.